નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સાયન્સના ફિઝિક્સ વિષયના પ્રકરણ નંબર 4 ગતિમાન વિદ્યુત દ્વારો અને ચુંબકત્વનો આપણે અભ્યાસ કરીએ છીએ. આપણે આજના લેક્ચરમાં એક સાધનનો અભ્યાસ કરવાનો છે, વિદ્યુતીય ઉપકરણનો, કે જે પરિપથની અંદર કોઈ પણ વિદ્યુતીય પરિપથમાં પ્રવાહ અથવા તો વોલ્ટેજનું માપન કરવા માટે ઉપયોગી છે. અને એ ઉપકરણનું નામ છે ગેલ્વેનોમીટર. ગેલ્વેનોમીટર છે એ એક કહી શકાય કે આપણે અગાઉ જે ટોપિક ભણી ગયા એના આધારે એના સાથે સંકળાયેલો ટોપિક કહી શકાય. આગળના લેક્ચર્સમાં આપણે કોઈ પણ ગુચડાને ચુંબકીય ક્ષેત્રમાં મૂકીએ તો એના પર ટોર્ક લાગે, નથી પ્રવાહ વહેતો હોય તો આપણે સુધારશું કે પ્રવાહધારિત ગુચડાને ચુંબકીય ક્ષેત્રમાં મૂકો તો એના પર કંઈક ટોર્ક લાગે. એ એની પરિસ્થિતિઓ પર આધાર રાખશે કે ટોર્ક છે ક્યારે લાગશે અને ક્યારે નહીં લાગે. બરાબર, તો એ બધી ચર્ચાઓ આપણે અલગ અલગ કેસીસ આપણે જોઈ ગયા છીએ. પણ એક વસ્તુ નક્કી છે કે કોઈ અમુક ખૂણે અમુક અપવાદને બાદ કરતા, કારણ કે એવી ચોક્કસ પરિસ્થિતિઓ તમને એ પણ મળે કે જેમાં તમે એ પરિસ્થિતિમાં ગુચડાને ચુંબકીય ક્ષેત્રમાં મૂકો તેના પર ટોર્ક ન લાગતું હોય, પણ એ ચોક્કસ પરિસ્થિતિને બાદ કરતા તમે જો કોઈ પ્રવાહધારિત ગુચડાને ચુંબકીય ક્ષેત્રમાં મૂકો તો એના પર કંઈક ને કંઈક ટોર્ક છે લાગશે. તો એ ટોર્ક લાગે એના લીધે શું થાય, આપણે જ્યારે એ ટોપિક ભણ્યા ત્યારે એ વાત કરી હતી કે ભાઈ ગુચડું હોય તો ફરે, ટોર્ક લાગે મતલબ શું કરશે, કોણીય સ્થાનાંતર કરશે. તો એના આધારે એનો એ જે સિદ્ધાંત છે એનો ઉપયોગ કરી અને આ સાધન ગેલ્વેનોમીટર છે બનાવવામાં આવ્યું છે. અહીંયા આપણે આજના લેક્ચરમાં ગેલ્વેનોમીટર એટલે શું અને એનો સિદ્ધાંત અને એની રચનાનો આપણે અભ્યાસ કરીશું. કદાચ ને તમને 3 માર્કના પ્રશ્ન તરીકે પૂછાય તો એના અંદર આ બોર્ડ વચ્ચે તમે એમાં લખી શકો. શરૂઆત કરીએ. સૌથી પહેલા તો અહીંયા વ્યાખ્યા લખી છે ગેલ્વેનોમીટરની કે વિદ્યુતીય પરિપથમાં પ્રવાહનું માપન કરવા અથવા પ્રવાહની નોંધ કરવા માટે, કરંટ એમાંથી પાસ થાય છે કે નહીં એ ડિટેક્ટ કરવા માટે, અથવા કોઈ પણ પરિપથના કોઈ પણ બે બિંદુઓ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટે એક ઉપકરણ બનાવેલું છે જેને આપણે કહીશું ગેલ્વેનોમીટર. બરાબર, હવે આ વિદ્યુતીય પરિપથની બધી વસ્તુ તમે પ્રકરણ નંબર 3 ની અંદર છે ભણીને આવ્યા હશો, એટલે એમાં તમને થોડું ખ્યાલ હોવો જોઈએ કે ક્યાં કઈ રીતે પ્રવાહ માપવાનો હોય, પ્રવાહ છે કઈ રીતે પરિપથમાંથી પસાર થતો હોય, ક્યારે પ્રવાહ વહે, વિદ્યુત સ્થિતિમાનનો તફાવતની બધી વસ્તુ શું છે. તો આ બધી વાત તમે પ્રકરણ નંબર 3 માં ભણીને આવ્યા હશો. અત્યારે માત્ર આપણે એની નોંધ કરવા માટે અથવા તેનું માપન કરવા માટેના સાધનનો અભ્યાસ કરીએ છીએ. સિદ્ધાંત કંઈક આ પ્રકારે છે કે પ્રવાહધારિત ગુચડાને ચુંબકીય ક્ષેત્રમાં મૂકીએ તેના પર ટોર્ક લાગે. ટોર્ક લાગવાના લીધે એ ગુચડું જે છે એ ફરે. હું તમને અહીંયા બતાવવાનો પ્રયત્ન કરું તો અત્યારે ધારો કે આ એક આપણી પાસે વર્તુળાકાર ગુચડું છે અને આમાંથી આપણે કોઈ પણ પ્રકારે આમાંથી વિદ્યુત પ્રવાહ છે પસાર કરાવીએ. સપોઝ એવું માની લો કે ધાતુનું બનેલું છે અને ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલું, તો આના પર ટોર્ક લાગવાને લીધે આ ગુચડું કાં તો આમ ફરે અને કાં તો આમ ફરશે. એ બધી વસ્તુનો આધાર છે કે પ્રવાહ કઈ દિશામાં વહે છે, ચુંબકીય ક્ષેત્રની દિશા કઈ છે. પણ એક વસ્તુ નક્કી છે કે આના પર ટોર્ક લાગવાને લીધે આ કોણીય સ્થાનાંતર કરશે. બરાબર, તો આપણે અહીંયા શું કરવાનું છે આના ઉપર કે આ જે ગુચડું છે એના સાથે એક પોઇન્ટર જોડી દેવાનું છે. પોઇન્ટર ગુજરાતીમાં દર્શક બોલીએ, કાંટો ટૂંકમાં. તમે ગેલ્વેનોમીટર સાધન છે કદાચ લેબોરેટરીમાં જોયું હશે, વોલ્ટમીટર, એમીટર તરીકે ગેલ્વેનોમીટરનો જ ઉપયોગ થાય છે. તો આ રીતે એક પોઇન્ટર છે એ ગુચડા સાથે જોડી દેવામાં આવે તો ગુચડું ફરશે એટલે આ કાંટો પણ ફરશે. બરાબર, અને અહીંયા છે સ્કેલ ગોઠવેલો હોય, જે તમે કદાચ આકૃતિમાં જોઈ શકો છો. તો એ સ્કેલ ઉપર કેટલા આ જે કાંટો આપણે હાવ દેશી ભાષામાં કહીએ તો નહીતર પોઇન્ટર, આ પોઇન્ટર છે એ સ્કેલ ઉપર ક્યાં ક્રમ પર આવે છે કે 5 ઉપર આવે તો આપણે કહીએ કે 5 એમ્પિયરનો પ્રવાહ છે આ પરિપથમાંથી પસાર થાય છે. એ રીતે અલગ અલગ માપન આપણે કરી શકીએ ગેલ્વેનોમીટરની મદદથી. તો ગેલ્વેનોમીટરની મદદથી પ્રવાહનું માપન પણ થઈ શકે, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત પણ માપી શકાય. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટેનું જે સાધન છે આપણે વોલ્ટમીટર કહીએ છીએ. જ્યારે પ્રવાહનું માપન કરવા માટે જે સાધનનો ઉપયોગ થાય એને આપણે એમીટર કહીએ છીએ. તો આવું પણ તમે અહીંયા લખી શકો કે ગેલ્વેનોમીટરનો ઉપયોગ એમીટર તરીકે અથવા વોલ્ટમીટર તરીકે પણ કરી શકાય છે, જે આપણે આના પછી નવેના લેક્ચરમાં આગળ જોઈશું. પછી વાત કરીએ એની રચનાની, તો અહીંયા જે મેં આકૃતિ બતાવી છે એ ગેલ્વેનોમીટરનો ટોપ વ્યૂ છે. ટોપ વ્યૂ આપણે અગાઉ પણ એક વખત ક્યાંક ઉપયોગમાં આવી ગયો છે શબ્દ. ટોપ વ્યૂ મતલબ કે તમે ઉપરથી જુઓ, ગેલ્વેનોમીટર જે હોય એને તમે ખોલી અને ઉપરથી જુઓ તો કયા પ્રકારે દેખાય એ અહીંયા વ્યૂ આપણે મૂકેલો છે.
અહીંયા જે અલગ અલગ વસ્તુઓ છે એનું આપણે નામકરણ પહેલા જોઈ લઈએ. તો આ N અને S એ કાયમી ચુંબકો છે. કાયમી ચુંબકો બરાબર. આ N છે, આ S છે. પછી આ ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ. હવે આ ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ છે આપણે કીધું છે ચુંબકીય ક્ષેત્ર છે એની ક્ષેત્ર રેખા ઉત્તર ધ્રુવથી નીકળી અને દક્ષિણ ધ્રુવમાં દાખલ થતી હોય એટલે ક્ષેત્ર રેખા છે સીધી સીધી જતી હોય છે. પણ આપણે જે ચુંબકનો આકાર કંઈક એ પ્રકારે પસંદ કર્યો છે એ ઉપરાંત અહીંયા વચ્ચે આ જે છે તમને વર્તુળાકાર દેખાય છે એ હકીકતમાં લોખંડનો નળાકાર છે. બરાબર. આ લોખંડનો નળાકાર જે છે એ શું કરશે ચુંબકીય ક્ષેત્રને ત્રિજ્યાવર્તી બનાવે. તમે સમજો નળાકારનો ઉપરનો ભાગ તો આપણને વર્તુળ દેખાવાનો છે માટે અહીં વર્તુળ બતાવ્યું છે. હવે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ સીધી જવાના બદલે શું થાય ત્રિજ્યાવર્તી થશે. બરાબર. આ રીતે અંદર આવશે અને અહીંથી પછી બહાર જશે. મતલબ કે ક્ષેત્ર રેખાઓ છે નજીક આવશે. અને ક્ષેત્ર રેખાઓ નજીક આવે એટલે ચુંબકીય ક્ષેત્રની પ્રબળતા છે વધે. તો ક્યારેક આ વસ્તુ તમને એમસીક્યુ માટે પૂછી શકાય કે ગેલ્વેનોમીટરની અંદર લોખંડનો નળાકાર શા માટે રાખવામાં આવ્યો? તો એનો જવાબ તમે બતાવી શકો કે ચુંબકીય ક્ષેત્રને ત્રિજ્યાવર્તી બનાવવા માટે ઉપરાંત ચુંબકીય ક્ષેત્રની પ્રબળતામાં વધારો કરવા માટે. જેટલું ચુંબકીય ક્ષેત્ર વધારે છે એટલું એનો વધારે સરસ સારો એવો ટોર્ક લાગશે. પછી આ જે ગ્રીન કલરથી બતાવેલા છે તમને આ જે ચાર લાઈન બતાવી છે કે હકીકતમાં તમે સમજો કે નળાકાર હોય બરાબર. અહીંયા આપણી પાસે નળાકાર તો અવેલેબલ નથી પણ હું તમને એમ કહું કે આ જે છે આ તમે નળાકાર સમજી લો બરાબર. તો આના ઉપર વાયર છે વીંટાળેલો છે. આજે તમને પાઠ્ય ચિત્રની અંદર ગ્રીન કલરની જે લાઈન બતાવી છે ચાર એ શું છે એ તમને સમજાવવા પ્રયત્ન કરું છું કે આ રીતે વાયર જે છે એને હું કંઈક આ પ્રકારે વીંટી દેવાના હોય. જો આ રીતે આમ હોય છે એ લોખંડનો નળાકાર એના ઉપર આપણે વાયર વીંટવાનો છે એટલે આ ગૂંચળું થઈ ગયું અને આમાંથી પ્રવાહ પસાર કરીશું ચુંબકીય ક્ષેત્ર. તમને જે બતાય છે ને આ વ્યૂ બતાય છે આ ભાગ કે અહીંયા ગોળ ભાગ બતાશે લોખંડનો નળાકાર છે એટલે ઉપરનો ભાગ વર્તુળાકાર બતાશે અને એના ઉપર આ જે ચાર વાયર છે એ અહીંયા તમને ગ્રીન કલરથી બતાવેલા છે બરાબર. તો હકીકતમાં એ વાયર જે છે એ શું છે તો કે પ્રવાહધારિત ગૂંચળું બરાબર ઓઇલ. એ ઉપરાંત અહીંયા વચ્ચે તમે જુઓ કે મેં બ્લુ કલરથી પેલું સર્પિલ આકારનું એક સ્પ્રિંગ જેવું બતાવ્યું છે બરાબર. તો એને આપણે SP થી ડિનોટ કરીશું. સ્પ્રિંગ જ છે એ પણ એ નીચે હોય અહીંયા આવે. જો હું તમને 3 ડાયમેન્શનમાં બતાવું આ તમને આવો વ્યૂ બતાવે છે. તો આ જે છે આ પીળા કલરનો જે આપણે મેં ડસ્ટર યુઝ કર્યો છે કે લોખંડનો નળાકાર છે એના પર તાર વીંટાળેલા છે અને અહીંયા નીચેના બાજુએ આ સ્પ્રિંગ રહેલી હોય પણ ઉપરથી જુઓ તો તમને કંઈક આ પ્રકાર દેખાશે નીચે એક સ્પ્રિંગ છે બરાબર. આના નીચે છે એ સ્પ્રિંગ રાખેલી હોય. એ સિવાય આ જે છે તીરથી બતાવ્યું છે એ છે આપણો પોઇન્ટર અથવા તો દર્શક. આ ગુજરાતીમાં કાંટો એવું નહીં લખી નાખ્યું બરાબર. થોડું વ્યવસ્થિત બતાવીશું. પોઇન્ટર કહીશું અને એ પોઇન્ટર જે છે એ તમે જુઓ કે અહીંયા સ્કેલ રાખેલો છે એના ઉપર ફરશે એ પ્રમાણે આપણને ખ્યાલ આવે કે કેટલો પ્રવાહ કેટલા વોલ્ટેજ સર્કિટની અંદર છે બરાબર. તો આ જે છે એ છે આપણો સ્કેલ. સ્કેલ ને ગુજરાતીમાં કહીશું માપક્રમ બરાબર. તો આટલી વસ્તુઓ છે એ મુખ્યત્વે ગેલ્વેનોમીટરની રચનામાં હોય છે. તો ગેલ્વેનોમીટરની રચનામાં તમારે આ આકૃતિ તો દોરવી જ રહી પણ એના બધા મુદ્દાઓ તમે જો આકૃતિ વ્યવસ્થિત સમજી શકો તો એના મુદ્દાઓ પણ લખી શકાય. સૌથી પહેલો મુદ્દો શું લખીશું આપણે કે ગેલ્વેનોમીટર ની રચનામાં બે કાયમી ચુંબકોનો ઉપયોગ થાય છે બરાબર. બે ચુંબક છે બંને ચુંબકોની વચ્ચે ની જગ્યામાં લોખંડનો
નળાકાર રાખવામાં આવે છે કે જે ચુંબકીય ક્ષેત્રને કેવું બનાવશે તો કે ત્રિજ્યાવર્તી અને પ્રબળ બનાવે છે. તો લોખંડનો નળાકાર થઈ ગયો. હવે એના ઉપર શું હોય છે લોખંડના નળાકાર ઉપર તો કે તાર વીંટેલા હોય, ગૂંચળું બનાવેલું. તો લોખંડના નળાકાર પર બીજી એક વસ્તુ, આ જે ગૂંચળું છે ને એના ઉપર થોડુંક હવામાં હોય, અંદર નળાકાર જે સ્વતંત્ર હોય અને ગૂંચળું એના ઉપર આમથી આમ ફરી શકે એ પ્રકારે. એમના હું તમને એક લિંક આપું ને એના ઉપર તમને વ્યવસ્થિત બધું જોવા મળશે. લોખંડના નળાકાર પર વાહકતાથી બનેલું ગૂંચળું વીંટવામાં આવે છે. ત્યારબાદ લોખંડના નળાકારના નીચેના ભાગે સ્પ્રિંગ જોડેલી હોય છે. અથવા તો આ સ્પ્રિંગ છે આમ જોજો તો નળાકાર સાથે તો નહીં પણ નીચે જે છે આ ગૂંચળું છે એના નીચેના ભાગે હોય છે. તો આ ગૂંચળાના નીચેના ભાગ સાથે સ્પ્રિંગ જોડેલી હોય છે. સ્પ્રિંગ જોડેલી હોય છે. ઉપરાંત ગૂંચળા સાથે પોઇન્ટર જોડેલું હોય, દર્શક. ગૂંચળા સાથે પોઇન્ટર જોડેલ હોય છે. ગૂંચળામાંથી પ્રવાહ પસાર કરતા તે ટોર્ક અનુભવે છે અને એ મુજબ પોઇન્ટર સ્કેલ પર ફરે છે અને એના આધારે આપણે પછી પ્રવાહ કે વોલ્ટેજ છે એનું માપન કરી શકીએ. તો અત્યારે આજે કે આપણે વાત કરી એ એની રચનાની વાત કરી છે. રચનાના મતલબ મેળવવાની શું શું બધી વસ્તુઓ હોય છે એ જ મુદ્દાઓ અહીંયા લખ્યા છે. હકીકતમાં જો આગળ આપણે કાર્ય કઈ રીતે કરે છે, શા માટે ગૂંચળું ફરે, એ બધી વસ્તુ લખવી જોઈએ, પણ એના કાર્ય અને એની જે પ્રવાહ સંવેદીના સૂત્ર છે એ અલગથી પ્રશ્ન આપણે જોઈશું. એના આધારે આપણે એ વસ્તુ વાત કરીશું. પણ આટલા મુદ્દાઓ છે ગેલ્વેનોમીટરની રચનામાં ઉપયોગી થશે તમને. હવે હા, બીજી એક વાત કે અહીંયા જે તમને ગેલ્વેનોમીટરનો ટોપ વ્યૂ બતાવ્યો છે, શક્ય છે કે કદાચ મેં તમને આમાં હજુ થોડુંક ડાઉટ હોય, બરાબર? કારણ કે હું મારી વાત કરું તો મેં તો ગેલ્વેનોમીટર છે જોયેલું છે અને ખોલીને પણ જોયું છે, તો મને થોડું વધારે ખ્યાલ આવતો હોય. હું એમ સમજતો કે મને સમજાય છે તો તમને સમજાવવું જોઈએ. પણ ક્યારેક શક્ય બને કે તમે ક્યારેક ગેલ્વેનોમીટર કદાચ ન જોયું હોય અથવા તેને ખોલીને ન જોયું હોય, બરાબર, અંદર શું છે, તો આ વસ્તુ સમજવામાં તમને થોડીક અઘરી લાગે. તો એના માટે એક તમને YouTube પર એનિમેશન મળી રહેશે. તમે YouTube ઉપર સિમ્પલ સર્ચ કરો કે ગેલ્વેનોમીટર એનિમેશન, બરાબર? આ રીતે તમે લખશો ગેલ્વેનોમીટર એનિમેશન, બરાબર? આટલું તમે લખી અને YouTube માં સર્ચ કરશો તો તમને શરૂઆતમાં છે તો ઘણા બધા એનિમેશનના તમને વિડિયો મળશે. પણ શરૂઆતની અંદર અમુક જે ખાસ ચેનલ જે મને સારા લાગ્યા છે એમાં એક છે ફિઝિક્સ એન્ડ એનિમેશન. ફિઝિક્સ એન્ડ એનિમેશન, બરાબર? આ રીતે P એન્ડ A આ પ્રકારનો એક સિમ્બલ છે ગ્રીન કલરથી. તો એક આ ચેનલ છે એમાં સરસ એવું એનિમેશન આપેલું છે, બહુ સારી રીતે ચુંબકીય ક્ષેત્ર કઈ રીતે જાય, એના લીધે ટોર્ક કેમ લાગે, તાર કઈ રીતે પોઇન્ટર છે કઈ રીતે, બધી વસ્તુ સરસ રીતે બતાવેલી છે.
એ સિવાય બીજી એક ચેનલ છે ઈઝી એનિમેશન, તો એના ઉપર પણ બહુ સારું એવું ઈઝી એનિમેશન છે. એના અંદર કાંઈક 2 મિનિટની અંદર તમને આખું એનિમેશન છે બતાવી દીધું છે. એ સિવાય ટ્યુટર વિસ્ટા કરીને એક ચેનલ છે, તો એના પર પણ તમને સારું એનિમેશન મળી રહેશે. અને એ સિવાય મેં અગાઉ પણ કદાચ તમને આના વિશે વાત કરી છે, ખાન એકેડેમી કરીને એક ચેનલ છે, તો એના ઉપર પણ આ તમને આના ઉપર લગભગ તમને આખો ટોપિક મળી રહેશે, બધી વસ્તુ તમને હિન્દી અથવા ઇંગ્લિશમાં કહેશે. પણ આ જે ચેનલ છે ઈઝી એનિમેશન છે, ટ્યુટર વિસ્ટા છે, ફિઝિક્સ છે, એના અંદર ખાલી એનિમેશન તમને બતાવશે, બરાબર, કઈ રીતે ગેલેરી પછી વર્ક કરે છે. તો હું તમને સાથે એક પણ એક સજેસ્ટ કરું છું કે તમે એક વખત પહેલા આ લેક્ચર જુઓ અને આ કન્સ્ટ્રક્શન હજુ કદાચ ખ્યાલ ન આવતો હોય તમને, બરાબર, અને આવી ગયું હોય તો પણ એક વખત તો તમે આમાંથી કોઈ પણ એક વિડિયો છે એને ખાસ એક વખત જોઈજો, એટલે તમને વધારે ખ્યાલ આવશે કે ગેલેરોમીટરની રચનામાં શું હોય છે, બરાબર. ક્યારેક આ પ્રશ્ન તમને 2 કે 3 માર્કમાં પૂછી શકાય. જો તમે આ એનિમેશનનો વિડિયો જોયેલો હશે ને તો તમારે આ પ્રશ્ન છે ને ગોખવાની, યાદ કરવાની કોઈ જરૂર જ નહીં રહે. તમને વિડિયો યાદ આવશે, વિડિયો પરથી તમે લખી શકશો કે ગેલેરોમીટરની અંદર આટલી વસ્તુઓ હોય છે, બરાબર. થેન્ક યુ.